संदेश न्यूज अहेवाल बाद शिक्षण तंत्र जाग्यू अने तपासना आदेश आपी देवाया। ईदना दिवसे पर्ल स्कूलना संचालकों द्वारा बाळकोने नमाज अदा करावता विवाद वकर्यो। शाळाए ईदनी उजवणीनो वीडियो अपलोड करता सोशियल मीडियामांथी वायरल थई गयो अने बाळकोने नमाज अदा करवानुं शीखवामां आवता हिंदू संगठनोमां भारे आक्रोश जोवा मळ्यो। बादमां संदेश न्यूज अहेवाल बाद शिक्षण विभागे समग्र मामले तपासना आदेश आप्या। प्राथमिक शिक्षण नियामक दर रिपोर्ट सौंपवा ताकीद करी अने समग्र घटना अंगे जिला शिक्षण अधिकारीने रिपोर्ट करवानो छे। आवी ज घटना મહેસાણામાં પણ સામે આવી છે અને આ મામલો સામે આવતા હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે। આ અંગે વધુ વાતચીત કરવા માટે મુંદ્રાની તે શાળાના પ્રિન્સિપલ અમારી સાથે જોડાયા છે અને વીએચપીના નેતા જે અન્ય છે રઘુવીરસિંહ જાડેજા રાષ્ટ્રીય અધ્યક્ષ છે હિન્દુ યુવા સંગઠન ભારતના તેઓ પણ અમારી સાથે જોડાયા છે વધુ વાતચીત કરવા માટે। આ બંનેનું સ્વાગત છે સંદેશ ન્યૂઝમાં। સૌથી પહેલે प्रीतिबेन, मैं आपसे पूछना चाहूंगा कि ये जो मामला सामने आया है हिंदू जो स्टूडेंट्स हैं उन्हें नमाज पढ़ाने का, इस मामले में आप क्या कहेंगे? ईद का फेस्टिवल हुआ था और ईद का फेस्टिवल का बहुत ही शॉर्ट में सेलिब्रेशन किया था। नमाज नहीं पढ़ाई गई है बच्चों से। जो नरेशन हो रहा था वो खाली ईद की हिस्ट्री के बारे में, बच्चा जो है वो इंग्लिश में साथ साथ एक बच्चा बोले जा रहा था और उसके साथ कुछ बच्चे एक्शन कर रहे थे। एक खाली बो डाउन का एक्शन था, पूरी तरह से नमाज का एक्शन हुआ ही नहीं है पूरे वीडियो में। उसके बाद जो वीडियो में हुआ कि जो गरीबों को खाना देना या फिर ईद पे गले मिलना, ये सब जो हुआ था ये इस वीडियो का हिस्सा है, जो कि हर धर्म में होता है कि हम जब भी कोई त्यौहार मनाते हैं तो हम गरीबों को दान देते हैं या गले मिलते हैं या रिश्तेदारों से मिलते हैं, फ्रेंड से मिलते हैं, सेलिब्रेट करते हैं। वैसा ही एक स्पिरिट जो है वो इस फेस्टिवल में हमने पोर्ट्रे करने की कोशिश की थी। भाई आपनों शू कहेवू छे? हवे प्रीति मैम तो एवुं कही रह्या छे के आ समग्र जे मामलो छे तेमां नमाज तो पढ़ावामां आवी ज नथी, मात्र एवो एक्ट करवामां आवतुं हतुं ते बाळको साथे। जे आ पल स्कूल मां मुंद्रामां ईदना दिवसे जे घटना बनी छे, एक्ट करवामां आवतुं हतुं एटले सेना माटे एक्ट करवामां आवतुं हतुं? वीडियोमां ચોખ્ખું દેખાય છે કે બાળકો નમાઝ પઢી રહ્યા છે, માત્ર છોકરાઓ નથી, સાથે બહેનો પણ છે, દીકરીઓ પણ છે। તો આ સ્કૂલનો જે પહેલાનો રેકોર્ડ છે એમાં ક્યારે રામનવમી કે હનુમાન જયંતિની ઉજવણી થતી નથી, પણ ઈદના દિવસે હિન્દુ બાળકોને આવી રીતે ટોપીઓ પહેરાવી અને નમાઝ પઢાવવાનું એક્ટ કરાવવા પાછળ હું બેનને પૂછવા માંગીશ કે આ કરાવવા પાછળનું તમારું ઉદ્દેશ્ય શું હતું? શા માટે આ રીતે હિન્દુ બાળકોને વૈચારિક ધર્મ પરિવર્તન તરફ આપ દોરી રહ્યા છો? કારણ કે માત્ર આ જે સ્કૂલના પ્રિન્સિપાલ છે મામલો એના સુધી નથી, આની પાછળ એવા લોકો જોડાયેલા છે જેમની પ્રેરણાથી આ બધું થયું છે, અને જે લોકો જોડાયેલા છે આ સંદેશના માધ્યમથી હું કહેવા માંગીશ કે એ લોકોનો ભૂતપૂર્વ જે ઇતિહાસ છે એ સારો નથી। આમાં જે અબુ સબાન અબ્બાસી છે એમનો જો ભૂતપૂર્વ થોડુંક જો પાછળ જવામાં આવે તો એમનો રેકોર્ડ આ બાબતે સારો નથી। એટલે આ ટોટલી હિન્દુ ધર્મના વિરુદ્ધમાં અને આડકતરી રીતે હિન્દુ બાળકોના ધર્મ પરિવર્તનનો વિષય છે। આ માત્ર એક્ટ કે પૂર્વ તૈયારી કે છોકરાઓ એકબીજાના ગળે મળે કે કોઈ તહેવારની ઉજવણી થાય એવો વિષય આ નથી। જી એક્ટિવિટી થાય છે કે નથી થતી? પ્રીતિબેન મુજબ બતાવીએ, ક્યા યે હર સાલ કી એક્ટિવિટી હૈ? હર સાલ ઈદ પે એસે બચ્ચો કો એસે એક્ટ કરાયા જાતા હૈ યા ફિર इस बार कोई स्पेशल एक्टिविटी थी? है स्पेशल असेंबली का हिस्सा है जो कि हमारा पूरा कैलेंडर में है। उसके कुछ दिन पहले स्टैंडर्ड 10th में इंटरनेशनल डे अगेंस्ट ड्रग अब्यूज, उसके लिए भी एक प्रेजेंटेशन दिया था कि आजकल के जो न्यू जनरेशन में बड़े शहरों में खास करके ड्रग एडिक्शन और स्कूलों में ड्रग्स का सेल होना ये सब हुआ है, उसको भी हमने कुछ दिन पहले ही वो पोर्ट्रे किया था और वो भी हमने
हमारे फेसबुक पोस्ट पे डाला था मैंने, और उसी दिन शायद स्टैंडर्ड 9-10 में कुकिंग एक्टिविटी हुई थी, फायरलेस कुकिंग, हेल्दी भेल, वो सभी हम उसी दिन हुई थी, तो वो भी हमने फेसबुक पे। रघुवीर भाई, प्रीति मैम तो कही रहा है कि आ कोई दर वक्त की एक्टिविटी नहीं, आ वक्त की एक्टिविटी है, आ वक्त ज आ प्रकार की एक्टिविटी है ईद वक्त करीने भूल पर स्वीकारी है, कहूं कहूँ कि आ प्रकार की जो प्रवृत्ति है न थवी जो, परंतु बाबत पर माने कि नमाज नहीं पढ़ावी, नमाज न शीखवाड़ी है, परंतु ये मत एटलो एक्ट ज कर रहा था कि सर्वधर्म संभाव में बाड़कों माने तना। जो ज्या जे वीडियो आपे पण जोयो छे, मैं पण जोयो छे, जे वीडियो मा त्या आपणे जोई रह्या छीए कि जे नमाज पढ़वानी चोखू देखाय छे, तो हूँ तो बेन ने पण पूछवा मांगीश कि त्या तमे शुं कोई मौलाना ने बोलाव्या हता एक्ट करवा माटे, कारण के बेन तो हिंदू छे, एमने तो नमाज पढ़ता नहीं आवडतुं होय, कोई शिक्षिकाओ के शिक्षको हशे एमने पण नमाज पढ़ता नहीं आवडतुं, तो आ एक्ट शीखवाडवा माटे स्कूल मां मौलानाओ आव्या हता। બેન ને આપ પણ સવાલ પૂછો કે કયા માધ્યમથી તમે આ શીખવાડી રહ્યા છો, અને તમારો ફેસબુક પેજ પણ મેં જોયો છે, એમાં કોઈ રામનવમીની એક્ટિવિટી આપના તરફથી નથી, જન્માષ્ટમીની એક્ટિવિટી આપના તરફથી નથી, નવરાત્રીની એક્ટિવિટી આપના તરફથી નથી, તો શરૂઆત ઈદથી જ શા માટે? અને હિન્દુ બાળકોને આ રીતે અચ્છા સમજમાં આવત કે મુસ્લિમ બાળકો હોત તો અમે સમજી લે, પણ હિન્દુ બાળકોને જ આવી એક્ટ શીખવાડવાની બેન ને ક્યાંથી જરૂરત પડી? હિન્દુ બાળકો પણ હતા અને મુસ્લિમ બાળકો પણ હતા, તેવું તો મેમ કહી ચુક્યા છે કે બંને બાળકો હતા તેમાં, મુસ્લિમ બાળકો થી અમને કોઈ વિષય નથી, હિન્દુ બાળકોને આવી એક્ટિવિટીઝ કરાવવા પાછળનો ઉદ્દેશ્ય બેનનો જે પણ હોય, પણ આ સ્કૂલના ચાર સંચાલકો જે છે, મુખ્ય સંચાલકો, એ ચારે ચાર ગેર હિન્દુ છે, તો ક્યાંક ને ક્યાંક જે રીતે દેશમાં ઓનલાઈન ગેમના માધ્યમથી હિન્દુ બાળકોનું ધર્મ પરિવર્તનનું ષડયંત્ર ચાલી રહ્યું છે, આમાં પણ મને ક્યાંક ને ક્યાંક આવી જ આશંકા દેખાઈ રહી છે કે વૈચારિક રીતે, આચરણની રીતે હિન્દુ બાળકોને ગેર હિન્દુ બનાવી દેવા, આના પાછળ માત્ર આ બેન તો ચાલો આચાર્ય છે ઠીક છે, પણ જે આની પાછળના લોકો છે એ લોકો યોગ્ય નથી, નાના બાળકો છે એમનું ધર્માંતરણ કેવી રીતે થઈ જાય આટલા નાના બાળકોનું? બસ આજ તો વિષય છે, ઓનલાઈન ગેમના માધ્યમથી છોકરાને શીખવાડવામાં આવે છે કે તું ઘરેથી કહીને જા કે હું સ્કૂલે જાઉં છું, છોકરો સ્કૂલે નથી જતો પણ નમાઝ પડવા જાય છે, તો સમજદાર વ્યક્તિ તો આ નથી જ કરવાનો, જે બાળક હશે એ કુમળાભાઈનું બાળક જ આ કરશે, અને એને સોફ્ટ રીતે ટાર્ગેટ કરવામાં આવે છે કે ઘરે જઈ અને મમ્મી પપ્પા કે બા બાપુજી નથી કહેવાનું, પણ અબ્બા અમ્મી જ કહેવાનું છે, આવા કેટલાય દાખલાઓ આપણી સામે આવી ગયા છે, અને ઓનલાઈન ગેમનું તો આખું ષડયંત્ર, આખું રેકર્ડ દેશમાંથી ઝડપાણું છે, તો આ કોઈ નવી બાબત નથી, અને કચ્છ તો એપી સેન્ટર રહ્યું છે, આપના માધ્યમથી હું કહેવા માંગીશ કે આવી પ્રવૃત્તિઓ કચ્છમાં ખૂબ જ ફૂલી ફાલી છે, પરપ્રાંતીય લોકો અહીં આવી અને ડેરો જમાવે છે, કચ્છ એક સરહદી ક્ષેત્ર છે, દેશનો સૌથી મોટો જિલ્લો છે, એટલે અહીંયા કોણ ક્યારે આવે છે ખબર પડતી નથી, અને બીજી એક વાત કહી દઉં કે આવી એક્ટિવિટીઝ છેલ્લા 30 મહિનામાં અહીંયા 8 જેટલી હત્યાઓ થઈ છે, એટલે આ મુદ્દાને બેન જે રીતે લેતા હોય, આપ જે રીતે લેતા હોય, પણ હિન્દુ સમાજ અને હિન્દુ સંગઠનો આ મુદ્દાને લાઇટલી લેતા નથી, અમે સરકાર પાસે એવી માંગણી કરીએ છીએ કે આની તટસ્થ તપાસ કરવામાં આવે, અને આના જેટલા પણ ટ્રસ્ટીઓ છે એ ટ્રસ્ટીઓનું બેકગ્રાઉન્ડ તપાસવામાં આવે કે એમનું બેકગ્રાઉન્ડ ક્યાં જોડાયેલું છે, ના ના તપાસના આદેશ તો રવિને ચોક્કસપણે આપી દેવામાં આવ્યા છે, બિલકુલ બિલકુલ તપાસના આદેશ તો આપી દેવામાં આવ્યો છે। પ્રીતિ મેમ, મેં આપસે પૂછના ચાહુંગા, દેખિયે આપકી આપકી મનશા કોઈ ભી હો क्या भी हो वो हमें नहीं पता, लेकिन ये जो पूरा वाकया सामने आया है, पूरा मामला जो सामने आया है, जो स्टूडेंट्स के फैमिली मेंबर्स हैं वो काफी परेशान हैं और काफी गुस्सा इस मामले में देखने दिखाई दे रहे हैं वो। सर ऐसा है कि जिस जिस तरीके से हम दिखाना चाहते थे उस तरीके से उनको पहुंचा नहीं है,
समझ का फेर जरूर है, लेकिन ऐसा है कि नीयत जो है वो बिल्कुल साफ है। और एकदम मैं बहुत ही साफ शब्दों में ये कहना चाहूँगी कि मेरा इरादा किसी भी रिलीजियस ग्रुप या इवन एक सिंगल पेरेंट की भी फीलिंग को हर्ट करने का बिल्कुल भी नहीं था। अगर ऐसा होता तो हम इस एक्टिविटी को नहीं करते। और मेरी ये अश्योरेंस तो है कि इस तरह की एक्टिविटी जो है वो स्कूल में आनी चाहिए। रघुवीर भाई, साथे एक मामलो ए पण सामे आवे छे के जे बाळको जे पहेरवेश पहेरीने शाळाए पहोंच्या हता ते पहेરવેશ તો તે ઘરેથી પહેરીને જ નીકળ્યા હતા, તો મા બાપને તો કદાચ આ બાબતની જાણ હશે જ ને કે આજે આ પ્રકારની કોઈ ઉજવણી એ શાળામાં થવાની છે। જો જે પહેરવેશ હતો એ પહેરવેશ ઉપરથી કોઈ એના બાળકને કોઈ નમાજ પઢાવશે એવું તો મા બાપને ખબર ના જ હોય ને કે કલમાના માધ્યમથી બાળકનું વૈચારિક ધર પરિવર્તન કરવામાં આવશે, બરાબર છે। ટોપીઓ શું બાળકો ઘરેથી પહેરી આવ્યા હતા? કોઈ પણ મા બાપ પોતાના બાળકને, હિન્દુ મા બાપ પોતાના બાળકને ટોપી પહેરવા નહીં દે। અને ત્યાં દીકરીઓ પણ છે, દીકરીઓ પણ માઇકમાં કંઈક બોલી રહી છે। તો આ આપણે આના ઉપર ગમે એવો પડદો નાખવાનો પ્રયાસ કરીએ કે મા બાપને જવાબદાર ગણીએ કે આપણે એવું સાબિત કરવા માંગીએ કે મા બાપને ખબર હતી, પણ આને